એ સદગુરુ એટલે મારા ગુરુ નોના નિયમ નહીં, એક જ આખા વિશ્વમાં ઈ ગુરુ ઈ તત્વ છે. પછી એને આત્મા કયો, એને બ્રહ્મ કયો, એને સદગુરુ કયો. આ બેન નો કોઈ ગંગા શાનમાં પછી એક શાન ગુરુ ની પાન થાય. તો શું કીધું એને? ખાલી શાન કીધી. શાન ને પણ એક શાન ગુરુ ની પાન પછી ઉપજે આનંદ ના હો. ઈ ગુરુ આ લોકો બધા મહાપુરુષો ગુણ ગાવા તો ગુરુ ગોવિંદ ના બીજું બધું પર હરવું. ગુણ ગાવા તો ગુરુ ગોવિંદ ના બીજું બધું પર હરવું. પછી દર્શન કરવું તો ગુરુ નું કરવું, ગુરુ થી સૌને તરવું. એટલે ઈ ગુરુ દરેક ના હૃદયમાં બિરાજે છે, પરમાત્મા બિરાજે છે. એને જ આ સંતો એ બધા ગુરુ કર્યા છે. પણ ઈ કોઈ વ્યક્તિ દ્વારા એની ઓળખાણ થાય છે. આપણા અંદર બિરાજે પણ આપણને કોક આગળ ક્યાંક થાય તમે ભગવાન ખરા ને તો એમ નક્કી ન થાય. ત્યારે ગુરુ છે નક્કી કરાવી દે તો તું ઈ જ છો ભાઈ, જેને તું ગોત. ગુરુ ગોવિંદો નું ખડા ઈશી કો લાગુ પાય, બલિહારી ગુરુદેવની મન ગોવિંદ દેવ બતાય. એ પોતે જ ગોવિંદ હતો, એની ઓળખાણ કરાવી. જેને તું ગોત જ નહીં, તું છો ભાઈ. તું પેલા તને જાણ, તન ને મન તજી, પછી લે નિરખીલે પદ નિર્વાણ. સત્સંગ કરીને, જો આ સત્સંગ ની વાત કરી એટલે સત, પેલા સતને જાણવું પડે. સત એટલે શું એમ, અને પછી એનો કોઈ મહાપુરુષ સદગુરુ એનો સંગ કરાવી દે, એનું નામ સત્સંગ. ઈ અખા બાપા એમ સત્સંગ વિના મન સમજે નહીં. વસ્તુગત કેમ કરી ઓળખાય? જોયો નહીં જ્યાં લગી આત્મા ત્યાં સુધી જીવ પણ કોઈ દી ન જાય. આપણે વાત કરી બ્રહ્મની, આત્માની બધી, પણ એની ઓળખાણ જોઈએ. કોઈ વસ્તુ હોય એની પાછળ કંઈક વસ્તુ પડી હોય. આપણે બ્રહ્મ કહીએ તો બ્રહ્મ આ પેટી એમ કયો એટલે અમને પેટી પડી છે. આ માઇક બોલો એટલે ખબર છે ભાઈ માઇક આ છે એમ, એની પાછળ વસ્તુ પડી. એમ બ્રહ્મ કઈ, બ્રહ્મ કોનું નામ આ લોકો આપ્યું છે? જીવ કયો તો જીવ કોનું નામ છે? એમાં લોકોએ જેને ઓળખાણ આપી છે, નામ આપ્યા છે, એની પાછળ વસ્તુ છે. એમ પરમાત્મા છે કોનું નામ છે? આ બ્રહ્મ છે કોનું નામ છે? આત્મા કોનું નામ છે? એની પાછળ વસ્તુ પડી છે. અને આ લોકો ઓળખાણ આપી છે. પણ એ કોઈ દેહધારી સિવાય ઓળખાતું નથી. એમ ઓળખાવા માટે એની જરૂર પડે છે. એ ઓળખાઈ ગયા પછી ત્યાં કોઈ ગુરુ નથી, ત્યાં કોઈ શિષ્ય નથી. એ વ્યવહાર વહીવટ પાયનો હમ થા તબ ગુરુ નહીં, ગુરુ થા તબ હમ નાય. આ પ્રેમ ગલી હતી સાંકડી સામે દોનું ના સમાય. હમણાં બધા ભાઈ લાવે પૂજન વિધિ, અમારે જીતુભાઈ આ પ્રોગ્રામ ભજનનો એના ઉપદેશ નિમિત્તે રાખેલો. હમણાં પૂજન વિધિ ને એમ થયું કે આ લોકો શું આ માણસોની પૂજા કરવી, બંદગી કરવી. પણ એ કોઈ માણસની પૂજા નથી, કોઈ દેહની પૂજા નથી. કવિ સાહેબ સાખીમાં બોલ્યા, સદગુરુ શરણ પૂજતા સૌદ લોક પૂજાય. એમ ન કર્યું ફલાણા ભાઈ ના પગ પૂજાય. સદગુરુ ના એટલે આજે આપણે પગ ઉપાડી એમ કોણ ઉપાડે છે? એ પરમાત્મા અંદર બિરાજે છે. સદગુરુ છે, એની બંદગી છે, એની આ પૂજા છે. કોઈ માણસ નો ને એમ સદગુરુ શરણ પૂજતા. પછી પૂજા ગુરુ કી કેજીએ સબ પૂજા જઈ માય. જેમ જળ શીશો મૂળકો તરુ પત્ર શાખા સમાય. ઝાડવાની અંદર પાણી રેડો પછી એને પાંદડે ડાળે ફૂલે બધી પાણી પોગી જાય છે. એમ ગુરુની પૂજા કયો, પણ એ ગુરુને ઓળખીનો. ગુરુ મહારાજ છે ને એ હાથ ન જોડે, આમ શિષ્ય મહારાજ હાથ જોડે, ગુરુ મહારાજ આમ કે આ સુખી રહો ભાઈ. હામે કોણ ઈ છે? એ બે ની બંદગી આવે. બંદગી સાહેબ કબીર એમ કે બંદગી સાહેબ ઓલા હામે એમ કે સાહેબ બંદગી. એમ હું તમને કહું જય ગુરુ મહારાજ તો તમે એમ કહો જય ગુરુ મહારાજ. એ બે ની એક જ બંદગી છે, બે જુદા નથી. ગુરુ મહારાજ ને એમ શિષ્ય મહારાજ બે પરમાત્મા તમે છો. તો ગુરુ મહારાજ કે ભાઈ તું જે કહેશો ને તું જ ખુદ પરમાત્મા છો.
તમારા ગુરુ મહારાજ એમ કહેતા હો, ગુરુ નહીં બનતા કોઈના, કારણ કે ગુરુ તો આખા વિશ્વમાં એક પરમાત્મા, ઈ માની લે, એને સમજાય જાય અને એને ખ્યાલ આવી જાય, પછી ઈ તમને ભલે પાલખી માથે ફેરવે, માથે લઈ, એની સમજણ છે, એનો મત છે, અને ઈ જેને સમજાણું છે એ આ ગુરુ વિશે વર્ણન નહીં કર્યું છે. સૂતો જગાડ્યો, મને દેશ દેખાડ્યો અને મને અલગ પુરુષ ઓળખાયો. સૂતો હતો એક અજ્ઞાન દિશામાં, એમાંથી મને ગુરુએ જગાડ્યો, દેશ દેખાડ્યો. કયો દેખાડ્યો? ક્યાં દેશ છે એ દેખાડ્યો આપણને. અને પછી અલગ, જે લખવામાં ન આવે, અલગ પુરુષ ઓળખાયો. હવે એ જોવાનું તો આવે ને, એમાં અલગ કોણ, એમ કેનું નામ છે, અને એની આ લોકો ઓળખાણ કરે, અલગ પુરુષ ઓળખાયું. પછી બુડતરા મારા ગુરુએ તાર્યા મને જમણા ને હાથેથી છોડાયો. કારણ કે ત્યાં સુધી આ જીવ ભાવ, જીવ દશા આપણી જાય નહીં. જો એ સમજણમાં આવી ગયું હોય તો એ મહાપુરુષોનું જો આ બોલવું છે. અને પછી એને વર્ણન કર્યું છે કે કદાચ શરીરની હું ખાલ પડાવું અને પછી સોનેરી રંગ ચડાવું કદાચ, અને એની મોજડી સીવડાવી અને ગુરુને પહેરાવું, એનું મત છે, એની સમજણ છે. અને બધાય પછી તો વર્ણન કર્યું છે. ગોવિંદ ગુરુ અધિક છે, હૃદયમાં કરી લો પ્રકાશા. કૃષ્ણ ને રાણી રૂક્ષમણી રથમાં જીત્યા, એ રથમાં બેઠા ગુરુ દુર્વાસા. તો આ એનો આ સમજે. કૃષ્ણ જેવાય પણ ઈ આધીનો હોય ન્યા. રામ જેવા વશિષ્ઠ મહારાજ ને આગળ 16 વર્ષની ઉંમરમાં આત્માનું જ્ઞાન થયું. પણ આપણે શું છે કે આમાં કાંઈક બની જાય, આમ કઈ પરસો આપી દે, અગર તો કાંક થઈ જાય તો માનવામાં આવે, નકર તો એમાં હવે આમાં આવે નહીં કઈ. આવા બચ્ચા થઈ જાય, અને આમાં જેટલું થાય એમાં બીજામાં થતું નથી, એવું છે આ. પણ માણસોને ત્યારે વધારે એવું છે, કારણ કે આમ ઘરમાં કાંક રહી જાય, પણ કોઈ એમ નથી કીધું કે આમ અમે કરી દઈએ, આમ કાંક થઈ જાય એમ. આમાં બસ આ તો પોતાનું કલ્યાણ કરવા માટેની જ વાત છે. અને થઈ જાય તમારા પારબત ની અંદર હોય તો એક અલગ વાત છે. પણ બીજું આમાં કઈ બની જાય, આપણે આમાં ઘણા એમ કે ભાઈ અમને ગુરુ મેળે કેવી તો આ બધું થઈ ગયું, એમ મેળે મેળે ના, એમ તો અમે કામે જ હતા, એમ શું કામ માં રાખો દલાલ, તમે રાત્રે મહેનત કરવી ક્યાં થયું હોય કે એમને તો. એટલે એમ આમાં કઈ થાય એવું નથી, અને થાય તો આ પોતાનું કલ્યાણ થઈ જાય. બસ એવી આ વસ્તુ છે. એવું આ પરમાત્માનું અધમ ઉદાહરણ, એવું નામ કીધું છે સંતોએ. અને ખરેખર વસ્તુ જાણવા જેવી છે. આવો મનુષ્ય જન્મ મળ્યો છે એટલા સારું હતું. નતું ખાવું, કામ ભૂઈ રહેવું એના માટે નહીં, ખાલી બધા એટલી જ ઓળખાણ, બસ સમરથ સમરથ ઉતરી જાઓ, બહુ ભાર, બીજું કઈ સમજવાનું નથી. આમ કીધું, કોઈ મહામંત્ર કીધો, કોઈ સમય આમ ફેરફાર થઈ જાય કે કઈ મૂકી દેવું પડે કે આગા પાછું કરવાનું. આમાં મહાપુરુષો રહી આ સંસારમાં. સંસારમાં તું સરસો રે, મન રાખ મારી પાંખ, માયા એને લેપે નહીં, ઈ જ હરિનો દાસ. જેટલા જેટલા આપણે સંતો થયા એ બધા સંસારમાં રહીને જ થયા. કોઈ આમ સાધુ થઈ ગયા, બહાર નીકળી ગયા, ઘર બાર છોડી દીધા, ઘર બાર છોડ્યા ને એ પછી પસ્તાગમાં જગા નહીં હોય કે જहाँ ઈશ્વર નો હોય. કોઈ જગ્યાએ એવી નથી જ્યાં પરમાત્મા નો હોય. એટલે એને કઈ ગોતવા જવું પડે ને, ખાલી કેવળ કોઈ એવા મહાપુરુષોની ઓળખાણ કરાવી દે, જેને તું ગોત જ ને ભાઈ, ઈ તું પોતે છો. પાણ સાહેબ નું કેવું એવું, આ બોલે ઈ બીજો નહીં, ઈ જ પરમેશ્વર પોતે, પણ અજ્ઞાની, આંધળો અને અળગો જઈને ગોતે છે. એટલે એની પાસે દ્રષ્ટિ નથી, એટલે એ બહાર ગોતે છે. આંખ નથી એને જોવાની, તો એ દ્રષ્ટિ આપી તો એને પણ ખ્યાલમાં આવે. નકર તો એ કે બોલે એ બીજો નથી. એમના શિષ્ય કે બોલે ને બોલાવે, જ્યાં જોવો ને હરખો, દરેક ની અંદર બોલી રહ્યો છે. એક ભાઈ હમણાં પરમ દેવળેથી પૂછ્યું મને કે આ લોકો માપ છે ને જ કાઢ્યું, બોલે છે અને મને બોલાવે, જ્યાં જોવો ને હરખો. હરખો કેવી રીતે? તમે ઘણા ટાઈમ થી ભેગા છો, આ કેમ યાદ આવ્યું?
કે મને યાદ આવ્યું એમ કે આની માપ છે ને થઈ કે બધા એની અંદર એક હરખો છે. પછી ભાઈ એમ તમારું નામ શું છે? મને કે માવજીભાઈ. માવજીભાઈ એમ કે તમે એમ કેમ ઘઉં એમ. પછી બાજુમાં બીજા નાથાભાઈ બેઠા. નાથાભાઈ તો ઘઉં આ એને માપ કહી દે. દરેક હોકારા દેવળે દેવળે કરે હોકારા. એને પછી પારખ થઈને પરખો આ કોણે બનાવ્યો સરખો એના ઘડનારાને નીરખો. નૂરતે સૂરતે નીરખો એના ઘડનારાને પરખો આ કોણે બનાવ્યો સરખો. એ ખુલાસો જ કરી દીધો. બોલે છે અને બોલાવે પણ એ કોણ બોલે છે? પરમાત્મા બોલે છે. પરમાત્મા કોણ બોલે છે? એને આ લોકો જોઈ ગયા છે, એને જાણી ગયા છે. એને તો બિચારા કોઈ પડદો નથી રાખ્યો. એ બોલે છે એની બોલાવે. પણ કોણ બોલે એમ કેવા એટલે આપણે નામ દઈ ફલાણા બાપુ ઓલા બોલતા એમ. પણ એની અંદર કોણ બોલે છે? તો શું થાય? બહુ કહી દે એમ થાય પરમાત્મા. પરમાત્મા કોણ? એને કોઈ બોલે ને પરમાત્મા એમ બોલે છે. સદગુરુ એવું પણ બોલે છે. આત્મા ઈ પણ બોલે છે. ઈ કોણ બોલે છે? આ ઈ બધાને બોલે છે કોણ? અહીંયા મહાપુરુષો ત્યાં ધ્યાન દીધું અને એને લોકો ઓળખી ગયા. ઈ એટલે માણસે બોલે દીધો ને પણ એ ઓળખી ગયા છે. અને જો ખ્યાલમાં ન હોય આપણે પૂછો ને એને આપણને જાણ કરવા સારું એમ કીધું. બોલે એ બીજો ને એ પરમાત્મા પોતે. પછી આપણે એમ કહીએ અજ્ઞાની નાંધળો. તો હવે અજ્ઞાની પાછો ક્યાંથી આવ્યો ઘડીકમાં? બોલે એ બીજો નહીં એટલે દરેક ની અંદર બોલે છે. બરોબર. હવે અજ્ઞાની કોણ છે? પણ ઈ લોકોની કઈ ભૂલ નથી. આપને સમજાવવા માટે જો તમને બરાબર ખ્યાલ હોય છે તો આમાં બરાબર ખ્યાલ આવશે. નકર તો અહીં તરત પાછો એવું અજ્ઞાની નાંધળો. હવે એને ખુલાસો કર્યો છે એટલે પૂછી ગણે તો એમ કે હા એ કે અજ્ઞાની ક્યાં ખબર છે? તો હવે અમે નથી ને ના કેવી છે. પણ ઈ ભાણસાલે આપણા જેવોને નક્કી કરાવવા માટે કીધું. પછી એને તો ખ્યાલમાં હોય પણ આપણને ખ્યાલમાં આવે એટલા માટે. અજ્ઞાની ના બોલે સંદાય ની અંદર એક જ બોલે છે અને જ્યાં જોઈને હરખો છે. પછી અજ્ઞાની ના ધડો ક્યાંથી આવે? પણ તમને મને ખ્યાલ કરાવે. ખ્યાલ છે બરાબર તમને કે આ ભાણ સાહેબ બોલે છે બરાબર છે એટલા માટે. એટલે બહુ સરળ અને સીધું વાત. દેહ દયાના ફળે પશુ કી બનિયા બને. પશુ કી બનિયા બને નર को कसूर न हो. नर जो उत्तम करनी करे तो नर नारायण हो. नर जो उत्तम करनी करे तो नर नारायण हो. जिनके नहीं गुरु बोध तो ज्ञान क्या करे.
घट घट ब्रह्म ज्योत प्रकाश हो रहा, ब्रह्म ज्योति घटो घट प्रकाश हो रही, भाव को मिटे नहीं द्वेष भाव को, हम ध्यान क्या करे, मिटे नहीं द्वेष भाव को, ध्यान क्या करे, प्रभु की देख रचना, प्रभु की देख कर बड़े बड़े ज्ञानी, रचना प्रभु की देख कर बड़े बड़े ज्ञानी, पावे नहीं कोई पार प्रभु को, पावे नहीं कोई पार प्रभु को, नादान क्या करे, पावे नहीं कोई पार प्रभु को, नादान क्या करे, जिनके नहीं गुरु को, ज्ञान क्या करे, निज रूप को जो जाने ज्ञान क्या करे, जिनके नहीं गुरु दयाल मनुष्य जन्म दिया
ખૂબ દેખાયો ડાળો અઢારે વરસ એક જ પ્યાલે અઢારે વરસનો એક જ પ્યાલે આવો નુરીદન નજરે ને આયો આવો એજી નુરીદન નજરે ને ભાયો પરમના પીરબાન નામ ગુરાનો ખેલ ખેલે સુધારો એ નગળંગરું નામ ગુરાનો ખેલ ખેલે આ ઘડી દુનિયા કાયનો ભાવે
गवाह कि मियां तेरी बिना दादार दारू से बेकरार है, बिना दादार दारू से बेकरार न बदिया वैद क्या देखे मुझे दिल की बीमारी अगर दिलदार को मेरे मिला दे तुझ कभी मुझसे, अगर दिलदार को मेरे मिला दे तुझ कभी मुझसे, प्रेमानंद गुण तेरा करूंगी यादगारी से, ओ प्रेमानंद गुण तेरा करूंगी यादगारी से, न बजिया वैद क्या देखे मुझे दिल की बीमारी कहीं नहीं पाओगे प्रभु, प्रभु हम तो कहीं नहीं पाओगे ना, तेरी महिमा में किस दीद गाऊं, तेरी प्रभु तेरी महिमा में किस दीद गाऊं, हम तो कहीं नहीं प्रभुआनो अंत कहीं नहीं पाऊं, प्रभु तेरी महिमा की दीद गाऊं, प्रभु तेरी महिमा की दीद गाऊं।
करता तो ऐसो खेल रसो देखो क्या प्रभु जी सुनो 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 प्रभु जी दातार मातु दातार बैठो दातार मां प्रभु दातार बनी बैठो
કાતું રે પ્રભુજી તું નર નારી માં એક જ ગિરાવે છતાં બીજું લાગે કાતું બાળક બની પ્રભુજી પૂર્ણ રાખવા વાળો રામ